हेलो स्टूडेंट्स, लास्ट लेक्चर में आपने सीमित मोलर वाहकता विषय चर्चा करी गया। प्रबल और निर्बल विद्युत विभाजन सीमित मोलर वाहकता मूल्य केव रीते मेवन चर्चा करी और शू मुश्किल पड़े थी जो आपने जुं कि प्रबल विद्युत विभाज्य होने सीमित मोलर वाहकता आलेख ने लंबावा मिली जाए। याद करो, आलेख ने लंबावा वायक्स ने टच करे त्याँ पेलो आंतरछेद लई शकी, परंतु निर्बल विद्युत विभाज्य सीमित मोलर वाहकता मूल्य आलेख पर मत नहीं। कारण के आलेख अनंत मंदने वायक्स ने केव बनते हो सतर बनते हो कही सकता है कि पेला वायक्स ने छेदे नहीं तो पीछे आंतरछेद मे कई रीते। तो आम निर्बल विद्युत विभाज्य सीमित मोलर वाहकता मूल्य प्रायोगिक रीते एट प्रयोग द्वारा मूल्य पर ग्राफ द्वारा मिली सकत नहीं। तो पी आप कई रीते मेवीए तो ये मेळवा माटे आपणे चर्चा करी ली हती के कोहलरसना आयनोना स्वतंत्र अभिगमनो सिद्धांत जरूरी। आपणे ए ज सिद्धांतनी चर्चा अहीं करवाना छे। प्रथम सिद्धांतनी समजूती जोईए अने त्यारबाद एनो उपयोग शुं छे ते जोईए। तो एक्चुअली शुं छे, कोहलरसे घणा बधा प्रबळ विद्युत विभाज्यनी सीमित मोलर वाहकतानो अभ्यास कर्यो। आ अभ्यास दरमियान एणे जोयुं के दरेक प्रबल विद्युत विभाज्य सीमित मोलर वाहकता मूल्य जुदू जुदू मे छतां कंक साम्यता है, कंक वस्तु सामन है। समझिए, आप उदाहरण द्वारा समझ पड़ से। लखीशू के कोहलरसे जुदा जुदा प्रबल विद्युत विभाज्य सीमित मोलर वाहकता जेने शू कहेवामां आवे लेमडा नॉट एम नो अभ्यास कर्यो अने तेने आ अभ्यास दरमियान जोयुं के बधाना मूल्यों तो जुदा जुदा होय छे पण एमां पण कंईक साम्यता छे अने तेने तेमां कंक साम्यता एटले के कंक साम्यता जोवा मळी। चलो, ए शू साम्यता छे तो ते आपणे जोईए। बराबर, साम्यता जोवा मळी। एणे शू कर्युं के अल्कली हेलाइड जेम के NaCl, NaBr, NaI, KCl, KBr, KI ए बधा प्रबळ विद्युत विभाज्य छे। ए बधा प्रबळ विद्युत विभाज्यने सीमित मोलर वाहकताना जो मूल्य शोधे तो शू जोवा मळ्युं हतुं जोईए। जेम के आल्कली हेलाइड जेवा के NaX अने KX ने सीमित मोलर वाहकता एटले के लेमडा नॉट एम नो तफावत समान मळे छे। चलो जो शू समान मळ्यो, तफावत समान मळ्यो। अहीं आपणे वात करी दी कि कंईक वस्तु समान मळे छे, कंईक वस्तु समान मळे थी कई तो तफावत। चलो जो शू कहेवा मांगे छे। धारो कि आपणी पासे सीमित मोलर वाहकता छे KCl नी, कंईक मूल्य हशे, सपोज एक्स हशे। एज रीते अपनी पास सीमित मोलर वाहकता है NaCl ने। KCl और NaCl मूल्य जुदू जुदू हो, मूल्य कदापि सामन होत नहीं। ओके, एज रीते अपनी पास सीमित मोलर वाहकता है KBr ने। एज रीते अपनी पास सीमित मोलर वाहकता है NaBr ने। आ मूल्य जुदा जुदा, आ चार चार मूल्य के हो जुदा जुदा होते। अपनी पास मूल्य है के आईनु, एज रीते अपनी पास मूल्य है एनी आईनु। तो अहीं आपणे केटला पदार्थों लीधा है, एक बे त्रण चार पांच छ, छ ए छ पदार्थनी सीमित मोलर वाहकता मूल्य जुदू जुदू है। पण अहीं शुं लख्युं छे, तफावत सामन है। ज्यारे आ बने सीमित मोलर वाहकता तफावत लेवामां आवे, जो आ बने सीमित मूलर वाहकता तफावत लेवामां आवे ने आ बने सीमित मूलर वाहकता तफावत लेवामां आवे, तो आ तफावत मूल्य बधा ज किस्सा में
समान मळे छे अने ए मूल्य मळे छे 23.4 नी आसपास छे सीमेंस सेंटीमीटर स्क्वेर मोल इनवर्स। तो एना परथी शू समझ पड़े छे के मूल्य जुदा होवा छता तफावत समान छे। बीजू एक ले ले तेज रीते एक बीजू छे लेमडा जीरो एम एन ए बी आर माइनस लेमडा जीरो एम एन ए सी एल इज इक्वल टू लेमडा के बी आर माइनस सीमित मोलर वाहकता के सी एल। तो जरा जो आ मूल्य अलग छे आ मूल्य अलग छे આ મૂલ્ય અલગ છે આ મૂલ્ય અલગ છે પરંતુ આ બંનેનો તફાવત આ બંનેનો તફાવત સમાન મળે છે એટલે મૂલ્ય મળે છે 1.8 સિમેન્સ સેન્ટીમીટર સ્ક્વેર મોલ ઇનવર્સ। તો હવે કન્ફ્યુઝન એ થાય છે કે આ તફાવત કેમ સમાન મળે, પ્રશ્ન એ જ છે કે આ તફાવત કેમ સમાન મળે। તો તમે જરા જુઓ, અગર આપણે અહીં કે પ્લસ અને સીએલ માઇનસનું જો અલગ કરી શકીએ, કે પ્લસ અને સીએલ માઇનસનું જો અલગ કરી શકીએ તો અહીં કોને અલગ કરી શકાય, એન એ પ્લસ અને સીએલ માઇનસ, ઠીક છે। હવે તમે જોઈ શકો છો કે સીએલ માઇનસ અહીં આવી છે અને સીએલ વાળું અહીં બી છે, વચ્ચે માઇનસ પદ છે। તો આપણે જો કે પ્લસ સી સીએલ માઇનસ અહીં આપણે માઇનસ એન એ પ્લસ અને માઇનસ સીએલ માઇનસ લઈએ તો આને આ તો કેન્સલ થશે, એનો મતલબ કે અહીં જે ઋણ પદ છે એ આને જો અલગ કરી શકાતું હોય તો ઋણ પદવાળું પદ તો કેન્સલ થવાનું છે। તે રીતે અહીંયા જોવા જઈએ તો એ બી આર બી આર કેન્સલ થશે, અહીં આઈ આઈ કેન્સલ થઈ શકે જો અલગ કરી શકાતું હોય તો। અને જો આવું અલગ કરી શકાતું હોય તો હવે તફાવત જોઈએ કે આપણે તફાવત કોનો લીધો, આપણે તફાવત કે પ્લસની સીમિત મોલર વાહકતા અને એન એ પ્લસની સીમિત મોલર વાહકતા, કે પ્લસની અને એન એ પ્લસની, કે પ્લસની અને એન એ પ્લસની, જો ત્રણે ત્રણ વખતે એક જ તફાવત લેવામાં આવે તો જ જવાબ સરખો મળે કે નહીં। વાત સમજો, વાત એમ કહેવા માગે છે કે જવાબ સરખો એટલા માટે મળે છે, તફાવત સમાન એટલા માટે મળે છે કે અહીં તફાવત કોનો લીધો છે, ત્રણે ત્રણ વખતે એકનો જ લીધો, કે માઇનસ એન એ, કે માઇનસ એન એ, કે માઇનસ એન એ। વાત સમજ પડી? સેમ અહીં તમે જુઓ તો અહીં એને એને કેન્સલ થઈ શકે, કે કેન્સલ થઈ શકે, એટલે બી આર માઇનસ સી એલ, બી આર માઇનસ સી એલ તો જ તફાવત સમાન મળે। અને આના પરથી એણે જાણ્યું કે આવું ત્યારે જ પોસિબલ હોય કે કોઈ એક પદાર્થ જેમ કે મારે જો એન એ સી એલની સીમિત મોલર વાહકતા જોઈતી હોય એન એ સી એલની, તો એણે જોયું કે એન એ સી એલની કુલ સીમિત મોલર વાહકતા એકચુલી એમાં રહેલા એન એ પ્લસ અને સીએલ માઇનસની સીમિત મોલર વાહકતા એટલે કે સ્વતંત્ર સીમિત મોલર વાહકતાના સરવાળા બરાબર થાય છે। એટલે કે આની જોઈતી હોય તો આપણે ગમે ત્યાંથી એને ની લઈ આવીએ ને ગમે ત્યાંથી સીએલને લઈ આવીએ અને પછી જો સરવાળો કરી દઈએ તો આપણને એને સીએલની મળી જાય। તો આના પરથી જ કોહલરોસનો નિયમ મળ્યો છે। આ પરિણામો પરથી કોહલ રોશે જણાવ્યું કે કોઈ પણ પ્રબળ વિદ્યુત વિભાજ્યની સીમિત મોલર વાહકતા, જેને આપણે કેપિટલ લેમડા એમ, એ તેમાં રહેલા આયનો ની સ્વતંત્ર સીમિત મોલર વાહકતાના સરવાળા બરાબર થાય છે। આ નિયમને જ કોહલરોસના આયનનો સ્વાયનોના સ્વતંત્ર અભિગમનનો સિદ્ધાંત કહે છે। આ સિદ્ધાંતને જ આયનોના સ્વતંત્ર અભિગમનનો આયનોના સ્વતંત્ર
अभिगमन नो सिद्धांत कहे छे। અને આ સિદ્ધાંત પરથી જ આ સાબિત થાય છે કે એનિસિલની સીમિત મોલર વાહકતા બરાબર એનેની સીમિત મોલર વાહકતા વત્તા સીએલ માઇનસની સીમિત મોલર વાહકતા બરાબર। ઓકે, તો હવે ખ્યાલ આવી ગયો હશે કે ગમે તે દ્રાવણમાંથી જો તમે એની પ્લસની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય મેળવી લો, ગમે તે દ્રાવણમાંથી જો તમે સીએલ માઇનસની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય મેળવી દો કે જે હંમેશા નિયત તાપમાને અચળ હોય છે, જો એ બેનો સરવાળો કરી દો તો તમને એનએસીએલની મળી જાય। જો દ્રાવણમાં આયનોની સંખ્યા જુદી જુદી હોય તો શું, જેમ કે આ તો એનએ સીએલ છે જેમાંથી એક જ એનએ પ્લસ અને એક જ સીએલ માઇનસ મળે, પરંતુ એમજી સીએલ ટુ હોય, એએલ સીએલ થ્રી હોય કે જેમાં આયનોની સંખ્યા જુદી જુદી હોય તો સૂત્ર શું, તો સામાન્ય સૂત્ર નીચે મુજબ બને છે મળે છે। જેમ કે કોઈ પણની હોય સીમિત મોલર વાહકતા લેમડા ધન આયન લેમડા ઋણ આયન, એનો મતલબ કે ધન આયનની સીમિત મોલર વાહકતા ઋણ આયન, અહીં લખેલું છે વી પ્લસ અને વી માઇનસ, જ્યાં વી પ્લસ એ ધન આયનની સંખ્યા ધન આયનની સંખ્યા દર્શાવે છે અને વી માઇનસ એ ઋણ આયનની સંખ્યા દર્શાવે છે। તો આ રીતે આપણે કોહલરશના નિયમ પરથી કોઈ પણ પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોય તો તેની સીમિત મોલર વાહકતા તેના આયનો પરથી ગણતરી કરીને મેળવી શકાય। ઓકે, તો આ નિયમ થઈ ગયો, હવે આપણે એ નિયમની ઉપયોગિતા જોશું। કોહલરોશના નિયમની ઉપયોગિતા શું છે? તો ચાલો, ઓશવાલના મંદનના નિયમની જે મર્યાદા હતી કે નિર્બળ વિદ્યુત વિભાજ્યની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય મેળવી શકાતું નહીં, એ જ એની ઉપયોગિતા છે। કે લખીશું કે આ નિયમનો આ સિદ્ધાંતનો ઉપયોગ કરી નિર્બળ વિદ્યુત વિભાજ્યની સીમિત મોલર વાહકતા એટલે કે લેમડા નોટ એમ નું મૂલ્ય મેળવી શકાય છે, જે એકચ્યુઅલી પ્રયોગ પરથી મેળવવું શક્ય નથી। ચલો, જેમ કે ઉદાહરણ તરીકે આપણે CH3COOH એટલે કે એસિટિક એસિડની સીમિત મોલર વાહકતા જોઈતી હોય તો શું કરવું પડે? તો એસિટિક એસિડની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય પ્રબળ ક્ષારોની સીમિત મોલર વાહકતા પરથી મળે છે। ઓકે, યાદ રાખો, પ્રબળની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય પ્રયોગ દ્વારા મળી જાય, પરંતુ નિર્બળની મળે નહીં। તો આપણે કામ કરીએ, પ્રબળનો ઉપયોગ કરી નિર્બળની મેળવવાની ટ્રાય કરીએ, તો તે જ અહીં છે। જો કેમ લખ્યું છે કે એસિટિક એસિડની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય પ્રબળ ક્ષારોની સીમિત મોલર વાહકતાના મૂલ્ય પરથી મળે છે, જેમ કે મારે જોઈતું હોય સીમિત મોલર વાહકતા કોની, એસિટિક એસિડની, તો મારે એવા ક્ષારો લેવા પડે, સાંભળજો, એવા ક્ષારો લેવા પડે જે પ્રબળ હોય અને તેમાં CH3COO- અને એચ પ્લસ આયનો આવતા હોવા જોઈએ। ચલો, આવું પ્રબળ છે તો એવું છે પ્રબળ કે જેમાં CH3COO- આયન હોય એવું છે સોડિયમ એસિટેટ, સોડિયમ ક્ષાર, અહીં આ ક્ષાર છે અને ક્ષાર પ્રબળ છે। ચલો, આ એક વેલ્યુ જોઈએ, પછી મને એચ પ્લસ જોઈએ, તો હું શું કરું છું કે HCl લઈ લઉં, કારણ કે HCl બી પ્રબળ છે। હવે જુઓ, CH3COO- અને એચ પ્લસ બે જ આયન છે, પરંતુ અહીં આપણે એક્સ્ટ્રા બે આયનો લઈ લીધા, કયા, એનએ પ્લસ અને સીએલ માઇનસ, તો આપણે શું કરીશું
NaCl ની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય આ બંનેમાંથી માઇનસ કરી દેશો. હવે આવું કેમ કર્યું એનું રીઝન આપણે અહીં જોઈએ. ચાલો જુઓ કે હમણાં જ જોઈ ગયા કે કોહલ રસાયણ કે પ્રબળ આયનો હોય તો તેની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય, તેના પ્રબળ વિદ્યુત વિભાજ્ય હોય તો તેની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય તેના આયનોના સરવાળા જેટલું થાય. તો અહીં હું લખી શકું છું કે આમ લખાય કે નહીં, આ બરાબર આ લખા હશે કે નહીં, કારણ કે સીએ થ્રી સી ડબલ ઓ માઇનસ આયન અને એન એ પ્લસ આયન. એ જ રીતે અહીં શું લખાશે, અહીં લખાશે એચ પ્લસ વત્તા સીએલ માઇનસ. હવે આ માઇનસ છે બરાબર, તો અહીં લખાશે એન એ પ્લસ વત્તા આવે, પરંતુ બહાર માઇનસ હોવાથી આ પણ માઇનસ જ થશે. ક્લિયર? હવે જુઓ એન એ પ્લસ એન એ પ્લસની સીમિત મોલર વાહકતા કેન્સલ, સીએલ માઇનસ સીએલ માઇનસની કેન્સલ, બચે શું, બચે ફક્ત ને ફક્ત સી એચ થ્રી સી ડબલ ઓ માઇનસ વત્તા એચ પ્લસ. અને આ બંનેનો સરવાળો કરીએ તો આપણને એસિટિક એસિડની સીમિત મોલર વાહકતા મળી જાય. તો વાત સમજ પડી? આ બધા પ્રબળ છે, પ્રબળને એવી રીતે આપણે એડજસ્ટ કર્યા કે જેથી સરવાળે તો આમાં રહેલા બંને આયન જ આવી શકે. આ ઉદાહરણ નંબર એક છે. તમે બીજું પણ ઉદાહરણ લઈ શકો, ઘણા બધા ઉદાહરણો આવી શકે. સપોઝ ઉદાહરણ નંબર બે, આપણે શોધવું છે એન એચ ફોર ઓ એચની સીમિત મૂલર વાહકતા. વિચારો કઈ રીતે શોધીએ, કયા કયા ક્ષારો છે, પ્રબળ છે અને તેમાં આયનો આવે. તો એ શોધવા માટે તમારે પ્રથમ લેવું પડે એન એચ ફોર સી એલ, કારણ કે એમાં એન એચ ફોર પ્લસ આયન છે અને પ્રબળ છે. ઓ એચ જોઈએ માટે આપણે લઈએ એન એ ઓ એચ, અને પછી સી એલ અને એન એ એક્સ્ટ્રા છે માટે શું માઇનસ કરી દેશું, એન એ સી એલ. તો અહીં એમ અહીં આપણે એમોનિયમ હાઇડ્રોક્સાઇડની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય બોલો કોના કોના પરથી મળી ગયું, એમોનિયમ ક્લોરાઇડ વત્તા એન એ ઓ એચ અને પછી માઇનસ શું કરી દીધું, એન એ સી એલ. તો આ રીતે મેળવી શકાય. એ રીતે બીજા ઘણા બધા ઉદાહરણ લઈ શકાય, જેમ કે તમે એચ સી એનનું લઈ શકો, હાઇડ્રોજન સાયનાઇડ. તો હાઇડ્રોજન સાયનાઇડ માટે આપણને પહેલાં એચ જોઈએ, એટલે આપણે એચ સી એલ લઈ લઈએ. પછી સી એન, તો સી એન માટે આપણે લઈ લઈશું કે સી એન પોટેશિયમ સાયનાઇડ. અને હવે કે પ્લસ અને સી એલ એક્સ્ટ્રા છે તો આપણે માઇનસ કરી દઈશું કે સી એલ, રાઈટ. એ જ રીતે તમે ચોથું પાણીની પણ સીમિત મોલર વાહકતા મેળવી શકો. બોલો કઈ રીતે, પાણીમાં કયા આયન હોય છે, એચ પ્લસ અને ઓ એચ માઇનસ. તો ફરી પાછા એચ પ્લસ માટે આપણે એચ સી એલ લઈ લઈએ, ઓ એચ માઇનસ માટે આપણે એન એ ઓ એચ લઈ લઈએ, અને એક્સ્ટ્રા એન એ સી એલ આવે માટે શું કરી દઈશું, આપણે એન એ સી એલને માઇનસ કરી દઈશું. તો આ રીતે આપણે કોહલરસના નિયમની ઉપયોગિતા ઉપયોગ કરી નિર્બળ વિદ્યુત વિભાજ્યની શું મેળવી શકીશું, સીમિત મોલર વાહકતાનું મૂલ્ય કે જે પ્રયોગ દ્વારા માપી ન શકાય એ મૂલ્ય મેળવી શકીએ. ઓકે, કોપી કરો. સીમિત મૂલર વાહકતા પર આધારિત થોડા દાખલાઓ છે કે જેમાં કોહલરસનો નિયમનો ઉપયોગ થશે. ઓકે, કોષ્ટકમાં આપેલી ઉદાહરણ નંબર 3.7, કોષ્ટકમાં આપેલી માહિતી પરથી કેલ્શિયમ ક્લોરાઇડ અને મેગ્નેશિયમ સલ્ફેટની લિમિટ સીમિત મોલર વાહકતા એટલે કે લિમિટિંગ મોલર કન્ડક્ટિવિટી શોધવાની છે. બરાબર, નિયમ શું કહે, નિયમ શું કહે, બોલો જો નિયમ શું કહે, લેમડા એમ સી એ સી એલ ટુ નો મતલબ શું થશે, મતલબ શું થશે કે કોઈપણ પ્રબળ વિદ્યુત વિભાજ્યની સીમિત મોલર વાહકતાનું મૂલ્ય તેના આયનોની સ્વતંત્ર વાહકતાના સરવાળા બરાબર હોય છે તો પછી આપણે આને અલગ કરી શકીએ, જેમ કે અહીં આપણે સી એ ટુ પ્લસ અને સી એલ માઇનસ, પરંતુ કેટલી વાર, ટુ ટાઈમ્સ, રાઈટ. બસ તો વેલ્યુ મૂકી દેશું, આની વેલ્યુ 119.0 વત્તા 276.3 છે. તમે આનો જવાબ લાવશો તો આ જવાબ સીમેન સેન્ટીમીટર સ્ક્વેર મોલ ઇન્વર્સની આસપાસ મળશે. એ જ રીતે તમે કોની વેલ્યુ મેળવી શકો, એમ જી એસ ઓ ફોરની.
बोलो एम जी एस ओ फोर बराबर शू थे एम जी टू प्लस वत्ता एस ओ फोर टू माइनस बने एक एज वार है एम जी पर एक है एसओ फोर पर एक है वेल्यू मूकी तो एम जी ने 106 वत्ता आ थवाने 160 266 सीमेंट सेंटीमीटर स्क्वेर अने मोल इनवर्स। चलो सीम्पल है आ अगत्य आ टाइप पूछी सके एन ए सी एल एच सी एल एन ए सी एन ए सी मतलब थाय सोडियम एसिटेट एने कहवा सोडियम एसिटेट अने सूत्र आए सी ए थ्री सी डबल ओ एन ए कारण के आज है एने एसिटेट आयन कहवाई तो एना पर शॉर्ट फॉर्म में एन ए सी लखवामां आवे ना लैम्बडा नॉट एम एटले के सीमित मोलर वाहकता मूल्य अनुक्रमे आटला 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 आपेला है तो आप एच ए सी एच ए सी नो मतलब थाय एसिटिक एसिड एसिड कई रीते तो आप एसी एट शू कहू एसी एट सी ए थ्री सी डबल ओ बस एम एच लगाई दो एट एसिटिक एसिड बनी जाए तो एनी सीमित मोलर वाहकता की गणतरी आपणे करवानी छे। चलो आपेली वेल्यू कई कई है लखी दी आपने जो तमने एन ए सी एल वेल्यू आपेली है तो सीमित मोलर वाहकता एन ए सी एल के आपेली है 126.4 सीमेंट सेंटीमीटर स्क्वेर मोल इनवर्स। त्यारबाद आपने एच सी एल वेल्यू आपेली है के 425.9 त्यारबाद आपने एसिटिक सोडियम एसिटेट नहीं आपेली है ती के आपेली है सोडियम एसिटेट की वेल्यू 91.0। हवे आनोज उपयोग करी आपणे एसिटिक एसिड केवी रीते मेळवी शकीए तो याद करो एसिडिक एसिडनी सीमित मोलर वाहकता मेळववा माटे आपणने एवा प्रथम कयो आयन जोईशे सी थ्री सी डबल ओ माइनस जे क्यांथी मळी जशे अहींथी तो आपणे एनी वेल्यू लई लेशुं लेमडा नॉट एम सी एच थ्री सी डबल ओ एन ए। हवे कयो आयन जोईए हवे आपणे एच प्लस जोईए तो एच प्लस क्यांथी मळशे एच सी एल माथी तो वत्ता एच सी एल अने एक्स्ट्रा शू आवी गयु एन ए ने सी एल तो माइनस एन ए सी एल। चलो आनी वेल्यू केटली छे 91 प्लस एच सी एल नी वेल्यू केटली छे 425.9 माइनस 126.4 आंसर 0.5 सीमेंट सेंटीमीटर स्क्वेर मोल इनवर्स आवशे। बराबर तो आ रीते कोईनी पण शोधी शकाय प्रबळनो उपयोग करी। चलो आ पण अगत्यनो छे 0.025 मोल पर लीटर एटले के सांद्रता आपेली छे 0.025 मोल पर लीटर मिथेनोइक एसिडनी मोलर वाहकता के कही छे सीमित नहीं माटे लेमडा एमनुं मूल्य आपेलुं छे 46.1 सीमेंट सेंटीमीटर स्क्वेर अने मोल इनवर्स। वियोजन अंश एटले के आल्फा शोधवा कहे छे अने साथे साथे वियोजन अचळांक एटले के पण शोधवा कहे छे तो आ तो आपणे अगाड़ी करी ज गया हता। बस जो आल्फा शोधवा माटे लेमडा नॉट एम एटले के सीमित मोलर वाहकता जोईए सीमित मोलर वाहकतानुं मूल्य डायरेक्ट नथी आपेलुं पण अहीं जे आयनो छे तेनी अलग अलग नी मोलर वाहकता आपेली छे तो पछी शोधी शकाय ने लेमडा नॉट एम एसिड मिथेनोइक एसिड नी सीमित मोलर वाहकता बराबर एमां रहेला एच प्लस नी सीमित मोलर वाहकता वत्ता सॉरी एने आपणे एच सी डबल ओ माइनस एटले के फॉर्मेट आयन फॉर्मिक एसिड छे एमां फॉर्मेट आयन। चलो आ वेल्यू केटली छे 349.6 अने फॉर्मेट आयननी वेल्यू केटली छे तो 54.6 तमे आनो सरवाळो करशो तो 404.2 ની આસપાસ આવશે સીમેન્ટ સેન્ટીમીટર સ્ક્વેર અને મોલ ઇનવર્સ તો આપણને સીમિત મોલર વાહકતા મળી ગઈ। ક્લિયર એક વેલ્યુ મળી ગયું આનો ઉપયોગ કરી આપણે પ્રથમ આલ્ફા શોધીશું આલ્ફાનું સૂત્ર શું હતું યાદ કરો લેમડા એમના નીચે લેમડા નોટ એમ આ કિંમત 46.
वन आपी है जयरे लैमडा नॉट एम की किमत के 404.2 आगाकार करो तमने 0.114 आसपास वेल्यू मैसे बराबर। आ थया लैमडा आल्फा सॉरी हम आल्फा उपयोग कर के शोधीशू तो आल्फा उपयोग कर के केव रीते शोधा के ए बराबर आल्फा स्क्वेर सी वन माइनस शू हाँ आल्फा बस वेल्यू मूको आल्फा स्क्वेर बराबर शू आवा 0.114 नो वर्ग सी बोलो सी के आपेला है जो 0.025 नीचे 1 माइनस 0.114 हवे आनो आंसर 3.67 इंटू 10⁻⁴ नी आसपास आवशे मोल प्रति लीटर बराबर। तो बराबर कॉपी करी लूं सीमित मोलर वाहकता तो जोई गया आपणे हवे सीमित तुल्य वाहकतानुं मूल्य केवी रीते मेळवामां आवे तो एना माटे पण नियम तो समान ज छे। याद रखो सीमित मोलर वाहकता बराबर वी प्लस लेमडा नॉट प्लस अने वी माइनस लेमडा नॉट माइनस आ छे सीमित मोलर वाहकतानुं सूत्र ज्यां ज्यां लेमडा प्लस शुं छे धन आयननी सीमित मोलर वाहकता लेमड़ा माइनस शू है ऋण आयन की सीमित मोलर वाहकता वी प्लस शू है धन आयन की संख्या वी माइनस शू है ऋण आयन की संख्या। चलो आ तो आपने खबर हतो हवे तुल्य वाहकता केवी रीते मेळवामां आवे तो जो तुल्य वाहकता माटे सूत्र छे लेमडा नॉट प्लस लेमडा नॉट माइनस वन बाय तमे अही वी प्लस अथवा तो एक काम करो अही आपणे वन बाय एक्स प्लस लखी सकिए नहीं आपणे एक्स माइनस लखी सकिए। हवे तमे कहशो सर अहीं तमे वी प्लस वडे गुणिया वी माइनस वडे गुणाकार कर्यो छे अहीं तमे भागाकार कर्यो तो पछी आ शुं छे जो लेमडा नॉट आ जे छे ए धन आयननी सीमित तुल्य वाहकता छे जे आ शुं हतुं मोलर वाहकता लेमडा એ ઋણ આયનની રાઈટ પણ જે એક્સ પ્લસ છે એ એકચ્યુઅલી ધન આયનનો વીજભાર છે અહીં સંખ્યા હતી અહીં વીજભાર છે બરાબર સમજો શું છે ઋણ આયનનો વીજભાર તો ધન આયનનો વીજભાર અને ઋણ આયનનો વીજભાર છે તો આ સૂત્ર પરથી મળે। હવે આ બંને વચ્ચેનો સંબંધ શું તો નોર્મલી તુલ્ય ભારનો સંબંધ શું હોય અણુભાર ભાગ્યા વેલેન્સી સંયોજકતા યા તો આપણે કહીએ કે ધન કુલ ધન વીજભાર કાં તો કુલ ઋણ વીજભાર તો અહીં પણ તે જ સંબંધ છે કે લેમડા ઇક્વિવેલન્ટ ઇઝ ઇક્વલ ટુ લેમડા એમ ડિવાઇડેડ બાય કુલ ધન વીજભાર એટલે કે ધન વીજભાર અથવા કુલ ઋણ વીજભાર બરાબર જેને જ આપણે વેલેન્સી ફેક્ટર કહી શકીએ એટલે એકચ્યુઅલી શોર્ટ ફોર્મમાં લખવું હોય તો આમ લખાય વેલેન્સી ફેક્ટર બરાબર આ કેપિટલ છે બરાબર કેપિટલ છે ઓકે તો જો આ સૂત્રનો ઉપયોગ કરી આનો ઉપયોગ કરી આપણે કઈ રીતે શું મેળવી શકીએ તુલ્ય વાહકતા મેળવી શકીશું તે જોઈએ જો અહીં એલ પ્લસ થ્રી અને SO4 ટુ માઇનસની સીમિત તુલ્ય વાહકતાના મૂલ્યો આપેલા છે રાઈટ
तो आ छे AL प्लस 3 नी वैल्यू केटली आपेली छे 189, आ छे SO4 2 माइनस नी वैल्यू केटली छे 160 बराबर सीमेंस सेंटीमीटर स्क्वायर तुल्य इनवर्स सीमेंस सेंटीमीटर स्क्वायर तुल्य इनवर्स। तो आपणे शोधवानुं छे આપણે શોધવાની છે તુલ્ય વાહકતા એટલે કે ઇક્વિવેલન્ટ બરાબર સીમિત લિમિટિંગ ઇક્વિવેલન્ટ કન્ડક્ટિવિટી કોની Al2 SO4 ટ્વાઇસ Al2 SO4 થાઈસ નહીં। ચાલો કઈ રીતે શોધીએ તો સૂત્ર શું હતું જરા જુઓ સૂત્ર શું હતું ધન આયન ધન આયન આપણો કયો છે Al3 પ્લસ પણ એને ભાગવું પડશે કોના વડે એની સંયોજકતા ધન આયનની સંયોજકતા અને ધન આયનની સંયોજકતા એલ્યુમિનિયમની કેટલી આવે પ્લસ થ્રી તે જ રીતે લેમડા નોટ એસઓ ફોર ટુ માઇનસ એને કેટલા વડે ભાગવું પડશે બે વડે ભાગવું પડશે રાઈટ। ચલો આ વેલ્યુ કેટલી મળી છે આપી છે 189 ભાગ્યા 3 અને આ વેલ્યુ છે 160 ભાગ્યા 2 તમે આનો જવાબ લાવશો તો આ વેલ્યુ 143 સીમેન્સ સેન્ટીમીટર સ્ક્વેર ઇક્વેલન્ટ ઇન્વર્સ મળશે। તો આ મળી ગઈ સીમિત તુલ્ય વાહકતા કોની સીમિત તુલ્ય વાહકતા કોની તો એલ્યુમિનિયમ સલ્ફેટની સીમિત તુલ્ય વાહકતા મળી ગઈ। ચાલો હવે મોલર વાહકતા પણ ગણવા કહે છે તો જો સૂત્ર શું છે મોલર વાહકતા અને સીમિત મોલર વાહકતા વચ્ચેનો સંબંધ તો લેમડા ઇક્વિવેલન્ટ ઇઝ ઇક્વલ ટુ લેમડા એમ વેલેન્સી ફેક્ટર એટલે કે કાં તો કુલ ધન વીજભાર કાં તો કુલ વીજ ઋણ વીજભાર આપણે કુલ ધન વીજભાર લઈ લઈએ કુલ ધન વીજભાર કુલનો મતલબ શું થાય જરા જુઓ Al2 SO4 થાઈસ છે છૂટું પડશે તો Al પ્લસ 3 2 ટાઈમ્સ અને 3 ટાઈમ્સ શું હશે SO4 2 માઇનસ હવે ધન વીજભાર કેટલો 3 2 6 કતરોનો વીજભાર કેટલો 3 2 6 ઓકે તો અહીં જે આ 3 આવશે અને એને ઉપર લઈ જાય એટલે કે લેમડા નોટ એમ બરાબર 143 ગુણ્યા 6858 સિમેન્ટ સેન્ટીમીટર સ્ક્વેર અને મોલ ઇન્વર્સ। તો આ રીતે તમે મોલર વાહકતા પરથી તુલ્ય વાહકતા મેળવી શકો આ ખૂબ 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 અગત્યનું છે ઓકે કોપી કરો।